Jungle. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 20 જૂન 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું। આદ્રા નક્ષત્રમાં હવે કેવો વરસાદ પડશે, ચોમાસું ક્યાં પહોંચ્યું, ક્યારે આવશે ગુજરાતમાં, તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચોમાસું એ મોસમી પવનોની સિસ્ટમ છે। ઉનાળામાં પવન સમુદ્રથી જમીન તરફ જાય છે, તો આ જે પવનો છે તે દરિયાના પાણી છે એમાંથી ઉત્પન્ન થતી પાણીની વરાળ છે તેને શોષી લઈ પૃથ્વી ઉપર આવતાની સાથે જ વરસાદ રૂપે પડે છે। બંગાળની ખાડી અરબી સમુદ્રમાં પહોંચ્યા પછી આ બંને જગ્યા ઉપરથી ચોમાસાના પવનો બે સિસ્ટમમાં વિભાજિત થતા હોય છે। તો હવે ખેડૂતો અત્યારે એવી રાહ જોઈ રહ્યા છે કે આપણા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાવણી નથી થઈ, તો આ બધા વિસ્તારોમાં હવે વરસાદ ક્યારે થશે। અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી છે કે આગામી 24 તારીખથી સિસ્ટમના એંધાણ જોવા મળશે। ગુજરાતમાં ધામા નાખશે ચોમાસું। આગામી સમયમાં 25 થી 30 જૂન સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે। 3-4 જુલાઈ સુધી વરસાદનો રાઉન્ડ સારામાં સારો જોવા મળશે। હવે વાત કરીએ અરબી સમુદ્રની બંગાળની ખાડીની સિસ્ટમો કઈ રીતે ફંટાય છે, ચોમાસાની જે ધરી છે તે કઈ રીતે આગળ વધે છે। આ બંનેમાંથી એક સિસ્ટમ અરબી સમુદ્રની બાજુથી મુંબઈ, ગુજરાત ને રાજસ્થાન થઈ ઉપરથી પસાર થાય, બીજી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી પશ્ચિમ બંગાળ, બિહાર અને ઈશાન થઈ અને હિમાલયની સાથે અથડાઈ ગંગા નદીના જે પ્રદેશો છે એની તરફ વળે છે। તો જુલાઈનો જે પ્રથમ સપ્તાહ છે 15 દિવસ, તેમાં દેશભરની અંદર વરસાદ શરૂ થઈ જાય અને સારામાં સારો વરસાદ પડે છે। ચોમાસું મે મહિનાના બીજા સપ્તાહમાં બંગાળની ખાડીમાં આંદામાન અને નિકોબાર ટાપુઓની ઉપર શરૂ થઈ જાય છે, જે ખાસ 20 મે આજુબાજુ બેસે। તો અરબી સમુદ્રની અંદરથી જે નજીકના વિસ્તારો છે, કેરળ છે, આ બધા વિસ્તારોમાં ચોમાસું પહોંચતા 1 જૂન જેવો સમય આવી જાય છે। પરંતુ આ વર્ષે ચોમાસું થોડું મોડું બેઠું। ભારતમાં સામાન્ય રીતે કેરળમાં 1 જૂને આવે છે। આ પહેલા કે પછી ચોમાસાના આગમનને ચોમાસાનું પૂર્વ આગમન અથવા તો વિલંબિત ચોમાસું કહેવામાં આવે। આઈએમડી અનુસાર આ વખતે ચોમાસામાં વિલંબ એટલા માટે કહેવામાં આવી રહ્યો છે કારણ કે હવામાનની આગાહી અનુસાર 4 જૂને ચોમાસું બેઠું હતું, પરંતુ હજુ સુધી તે આવ્યું નહોતું। ત્યાર પછી બને છે એવું કેરળ, લક્ષદ્વીપ અને કર્ણાટકમાં ચોમાસાની જે શરૂઆત છે તે જાહેરાત કરતા 8 સ્ટેશનો છે તેની ઉપર 2 દિવસ સુધી ઓછામાં ઓછો 2.5 mm વરસાદ પડે, ત્યાર પછી તેની આઈએમડી દ્વારા જાહેરાત કરવામાં આવતી હોય છે। તો આ અનુસાર જો વરસાદ લોંગ પીરિયડ એવરેજ 99 થી 95% એલપીએની અંદર હોય તો સામાન્યથી ઓછો કહેવાય। એલપીએ 96 થી 104% હોય તો સામાન્ય વરસાદ। બીજી બાજુ એલપીએ 104 થી 110%ની વચ્ચે હોય તો તેમને અતિશય વરસાદ કહેવામાં આવે છે। 110 થી વધુ વરસાદને અતિવૃષ્ટિ ગણવામાં આવે છે। 90 થી ઓછો હોય તો તેમને દુષ્કાળ ગણવામાં આવે। તો આ રીતે દેશમાં આર્થિક વાર્ષિક 70% વરસાદ દક્ષિણ પશ્ચિમ ચોમાસા દરમિયાન પડે છે। હવે સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસાની જે ઋતુ છે 15 જૂનથી તેનો પ્રારંભ થતો હોય, વરસાદ આગળ પાછળ થતો હોય, હજુ ચોમાસું ગુજરાતથી દૂર છે। 18 જૂન સુધીમાં મહારાષ્ટ્રના છેડે ચોમાસું પહોંચી ગયું છે પણ આગળ વધ્યું નથી। ગુજરાતના જૂનનો છેલ્લો સપ્તાહ હશે એટલે કે 25 જૂન આજુબાજુ ચોમાસું ગુજરાતમાં આવી જશે। ગુજરાતમાં ચોમાસાનો જે નિયમિત જે વરસાદ છે તેનું આગમન ક્યારે થશે તેની રાહ જોઈને બધા બેઠા છે। ત્યારે 25 તારીખથી 27, 28 અને 29 તારીખથી ભારેથી અતિભારે વરસાદ પડવાનું ચાલુ થશે, એટલે ચોમાસાનો બીજો રાઉન્ડ કહી શકાય। બિપોરજોય વાવાઝોડાના કારણે ચોમાસાનો પહેલો રાઉન્ડ જે આપણે 18 જૂન સુધી કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના થોડા વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં, ખાસ તો કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તબાહી મચાવી તેવું કહી શકાય, જળબંબાકાર થયો। તો હવે આગામી જે વિસ્તારો બાકી છે, ભાવનગરના વિસ્તારો છે, અમરેલીના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના છે, સુરેન્દ્રનગર છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, આ બધા વિસ્તારોને લાભ ટૂંક સમયમાં મળવાનો છે। તો આ નવી જ અપડેટ હતી, ફરી વખત મળીશું। જોતા રહેજો હવામાન ગુજરાત।